નમસ્કાર, હું પાર્થ કલ્યાણી। આજે આપણે અભ્યાસ કરવાનો છે ગુજરાતી ભાષામાં જેનો વિશેષ ઉપયોગ થાય છે એવા દ્વિરૂક્ત અને રવાનુંકારી શબ્દો, જે કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર માટે ખૂબ જ ઉપયોગી એવો ટોપિક। ભાષામાં રૂપોના સંયોજનથી વિવિધ શબ્દ પ્રયોગ તેમજ અલગ અલગ રચનાઓ થાય છે, જેમાંથી આપણે આપણા રોજિંદા જીવનની અંદર ઘણી બધી વાક્ય રચનાઓનો પ્રયોગ કરીએ છીએ। એમાંનો એક પ્રકાર એટલે કે દ્વિરૂક્ત અને રવાનુંકારી શબ્દો। કેટલાક વાક્ય જુઓ। લાડુ બાડુ મળશે કે નહીં? પાણી બાણી છે? ગીત બીત ગાતા આવડે છે? આ તો ભારો ભાર અન્યાય। આ વાક્યોની અંદર જે અલગ કલરથી એટલે કે સફેદ કલરથી છે અને બોલ્ડ કરેલા અક્ષર છે, ઘાટા છે, એ બધા દ્વિરૂક્ત શબ્દો છે। એ કેવી રીતે? ચાલો સમજીએ। દ્વિરૂક્ત શબ્દ પ્રયોગ। દ્વિરૂક્ત શબ્દને છૂટો પાડીએ તો કંઈક આવી રીતે થાય। દ્વિ એટલે કે બે, ઉક્ત એટલે કે બોલાયેલા। આખા શબ્દનો અર્થ જોઈએ તો દ્વિરૂક્ત એટલે કે બે વખત બોલાયેલ છે તે। દ્વિરૂક્ત શબ્દના પ્રકારો। દ્વિરૂક્ત શબ્દના મુખ્ય બે પ્રકારો છે, એક સંપૂર્ણ દ્વિરૂક્ત અને બીજું પ્રાસતત્વ દ્વિરૂક્ત। પહેલા આપણે જોઈએ સંપૂર્ણ દ્વિરૂક્ત। ઠેર ઠેર ખાડા પડી ગયા છે, રાહુલ માંડ માંડ પાસ થયો, રાજ ધીમે ધીમે આગળ વધ્યો। મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે જે વાક્યોની અંદર જે અલગ કલરથી શબ્દ દર્શાવેલા છે તેમજ નીચે અંડરલાઈન કરેલી છે, એ બધા જ સંપૂર્ણ દ્વિરૂક્ત શબ્દો થશે। કેવી રીતે? તમે જોઈ શકો છો કે ઠેર ઠેર, બીજા વાક્યની અંદર માંડ માંડ, ત્રીજા વાક્યની અંદર ધીમે ધીમે। તો આ બધા જે શબ્દ છે, પહેલો શબ્દ સંપૂર્ણ રીતે ફરી પાછો દ્વિરૂક્ત એટલે કે બીજી વખત બોલાયેલો છે, માટે આ પ્રકારને સંપૂર્ણ દ્વિરૂક્ત કહેવાશે। ત્યારબાદ બીજો પ્રકાર જોઈએ પ્રાસતત્વ દ્વિરૂક્ત। કેટલાક વાક્યો જોઈએ અને આ પ્રકાર સમજીએ। ઘરમાં એણે બહુ તોડફોડ કરી, કાગળ બાગળ હોય તો આપો, આવક જાવકનો હિસાબ જુઓ, આડોશી પાડોશી સારા છે ને? મિત્રો, અહીં વાક્યની અંદર જે અલગ કલરથી શબ્દ દર્શાવેલ છે તેમજ અંડરલાઈન કરેલી છે એ બધા શબ્દો ધ્યાનથી જુઓ। તોડફોડ, કાગળ બાગળ, આવક જાવક, આડોશી પાડોશી। જેમ આપણે આગળ જોયું એવી રીતે અહીં સંપૂર્ણ રીતે એને શબ્દ મૂકવામાં આવેલો નથી, પણ પહેલા શબ્દનો જે અંતની અંદર અંતમાં જે પ્રાસ રહેલો છે એ જ પ્રાસ બીજા શબ્દની અંદર પણ મૂકવામાં આવેલો છે। તોડફોડ, કાગળ બાગળ, આવક જાવક, આડોશી પાડોશી। તો પ્રાસતત્વ દ્વિરૂક્ત એટલે કે અંતમાં સમાન પ્રાસ જેમાં હોય તેને પ્રાસતત્વ દ્વિરૂક્ત કહેવાશે। ત્યારબાદ હવે જોઈએ રવાનુંકારી શબ્દો। રવ એટલે કે અવાજ। જે શબ્દ દ્વારા અવાજનું તત્વ પ્રગટ થાય તેને રવાનુંકારી શબ્દો કહેવાશે। કેટલાક ઉદાહરણો જોઈએ। ટપ ટપ વરસાદ પડ્યો, બાળકો ગણગણાટ કરે છે, ઘડિયાળમાં ટક ટક અવાજ આવે, બંદૂકમાંથી છનન કરતી ગોળી છૂટી। તમે અહીંયા બધા વાક્યો જોશો તો જે અલગ કલરથી દર્શાવેલ છે તેમજ અંડરલાઈન કરેલી છે એ બધા શબ્દો ખાસ જુઓ। ટપ ટપ, ગણગણાટ, ટક ટક, છનન। તો આ બધા શબ્દો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ બધા જે શબ્દો છે એ કંઈક અવાજ વ્યક્ત કરે છે। ટપ ટપ એટલે કે વરસાદ પડવાનો અવાજ, ગણગણાટ એટલે કે બાળકોનો જે ઝીણો ઝીણો અવાજ, ઘડિયાળનો અવાજ ટક ટક જેવો, બંદૂકમાંથી જે ગોળી છૂટે તો ગોળી છૂટવાનો અવાજ છનન। તો જેના દ્વારા કંઈક અવાજ વ્યક્ત થાય તેવા શબ્દોને રવાનુંકારી શબ્દો કહેવાશે। અન્ય શબ્દો જોઈએ। કચ કચ, ખડખડ, ઝરમર, ડુગડુગી, બુડબુડ વગેરે। આવા જ એજ્યુકેશનલ વિડીયો મેળવવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ આ વિડીયો શેર કરી અન્ય વિદ્યાર્થીઓ સુધી પણ
પહોંચાડો, જેથી કરી અને તમને પણ આંગળી ચીંધ્યાનું પુણ્ય મળે. થેન્ક યુ.